હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં, જેમાં અમે લઈને આવીએ છીએ અવનવી વાર્તાઓ, કવિતાઓ અને સુવિચારો. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી તમારા લોકોની જિંદગી સુધરી શકે એવી વાતો લઈ અમે અહીં આવ્યા છીએ. જો કે આજકાલ તો વ્યક્તિનું મૂલ્યાંકન ઓછું થઈ ગયું છે, પણ પ્રયત્ન એવો રહે છે કે વ્યક્તિનું મૂલ્યાંકન વધે. એના માટે નવું નવું લાવતા રહીએ છીએ. મહેનત ફક્ત એટલી જ કરવાની છે. તમને અમારા સુવિચાર, અમારી વાર્તા અથવા અમારા કોઈ પણ શીર્ષક પરથી તમને કંઈ શીખવા મળ્યું હોય તો તમે તમારા જીવનમાં ઉતારજો અને તમારા મિત્રો અને પરિવારજન સાથે શેર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દોથી તમારી જિંદગી સુધરી શકે. તો આજનું શીર્ષક છે યાદગાર બાળપણના પળો. જીવનમાં યાદગાર રહી જાય બાળપણની પળો. જીદ કરી તો બધી જગ્યાએ મળતા મીઠા ફળો. બાળપણની પળો ખૂબ લાજવાબ હતી, પણ બાળપણ વીત્યા પછી ક્યાં મળે મીઠા ફળો. સંતા કુકડી રમતા, હરતા ફરતા, હંમેશા હસતા, પળો માણવા જીદ કરી મેળવતા મીઠા ફળો. બધાના મનમાં એક પ્રશ્ન સતાવે, ફરી કેમ ના મળી શકે બાળપણના મીઠા ફળો. હંમેશા કાલું કેલું બોલતા, કોઈનું ખોટું ના લાગે, રિસાઈ જાય મેળવતા હંમેશા આમ જ મીઠા ફળો. નાના હતા ત્યારે વડીલો કહેતા, ભૂલી જાવ જે થયું તે, પણ અત્યારે યાદ રખાવી ક્યાં આપે છે મીઠા ફળો. જીવનમાં યાદગાર બહુ બાળપણની પળો. જીદ કરી બાળપણમાં મળતા મીઠા ફળો. જે રીતે તમારું બાળપણ વીત્યું એ જ રીતે મારું પણ બાળપણ વીત્યું છે. તો બાળપણની યાદ કરી આ કવિતા લખાય છે. જો તમને કોઈને બાળપણની યાદ આવી હોય તો આ કવિતામાં કોમેન્ટ કરવાનું, લાઈક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. આભાર, આભાર, આભાર.